હું છું સોનલ દોમણી અને તમે જોઈ રહ્યા છો આપણી YouTube ચેનલ। મિત્રો માફી માંગુ છું કે પહેલા તો હું ઘણા ટાઈમ પછી આજે આવી છું તમારી સમક્ષ, કારણ કે થોડી એવી પ્રોબ્લેમ હતી। તો આજે મિત્રો એક પોઈન્ટ એવો હતો, ભરતીની ન્યૂઝની તમને ખબર હશે, આજે 24મી જાન્યુઆરી આપણો દેશ પ્રજાસત્તાક, આપણો પ્રજાના હાથમાં સત્તા આવી હતી અને આજે ટેટ 1 અને ટેટ 2 પાસ જે થયેલા ઉમેદવારો છે એમના હાથમાં સત્તા આવવાની છે, એટલે કે એમને નોકરી મળવાની તક મળે છે। હવે આમાં બે મુદ્દાઓ લીધા છે મેં, ઘટની ભરતી પણ છે અને સામાન્ય જગ્યાની ભરતી પણ છે, એટલે તમારે કેમાં ફોર્મ ભરવાનું છે એ વ્યવસ્થિત એ રીતે તમે ભરજો, કારણ કે ન્યૂઝ તો તમે જાણી લીધા છે પણ બે ન્યૂઝ એક સાથે છે એટલે કન્ફ્યુઝ નહીં થતા। એક ઘટની ભરતી છે એટલે કે હમણાં જે સર્વે થયો હતો અને જે સ્કૂલોમાં જેટલી જગ્યાઓ ખાલી છે એ ઘટ કહેવાય, એટલે એ ઘટની ભરતી અને બીજી સામાન્ય ભરતી, એટલે કે 2017ની જે 2017 પછી 2019માં જે ભરતી થઈ હતી એવી રીતે આ 2022માં એ રીતે સામાન્ય ભરતી છે અને સાથોસાથ ઘટની ભરતી છે। હવે એક વાત કરીએ, તમારે જેમાં ફોર્મ ભરવાનું હોય એમાં વ્યવસ્થિત ચોક્કસ રીતે ફોર્મ ભરજો। અને હા મિત્રો, ફોર્મમાં તમે ભરતી વખતે એટલું ધ્યાન રાખજો કે તમારી જે સરનેમ છે, તમારું નામ છે, તમારા પપ્પાનું હોય કે તમારા હસબન્ડનું હોય, જે નામ છે એમાં સ્પેલિંગ મિસ્ટેક ના આવે મિત્રો। ખાસ પછી ફોર્મ ભરાઈ જાય પછી મિત્રોને યાદ આવે છે અને પછી ઘણી કમેન્ટ કરે છે કે હવે શું કરવું, પણ એવું નહીં કરતા। તમારી કાસ્ટ હોય, ધર્મ, ગમે જે તમારું એજ્યુકેશન છે તો એ શાંતિથી તમે ફોર્મ ભરજો, એટલે તમને પાછળથી પસ્તાવો ન થાય। બીજી એક વાત કે એવા ન્યૂઝ ફરતા હતા, મેં 2-3 મિત્રો પાસેથી સાંભળેલા છે, કમેન્ટ પણ આવેલી હતી કે ભરતી તો થવાની જ છે પણ સાથોસાથ કોઈ એવી રીતે કઈ કેસ કરેલો હતો તો ભરતી ઉપર સ્ટે લાવવાની વાતો થતી હતી, પણ મિત્રો તમારી જ બધાની જે પ્રાર્થના છે એ ભગવાને સાંભળી લીધી ખરેખર, અને જે આ ભરતી છે એ આવી ગઈ। જે સ્ટે શું કામ થવાનો હતો કે 2017 પછી એક્ઝામ જ આવેલી નથી, તો ઘણા મિત્રોને એવું કહેવાનું હતું કે પેલા એક્ઝામ લો અને પછી ભરતી કરો, એટલે આ જે સ્ટે છે એ કોઈ લાગુ પડેલો નથી અને આજે જ જે આ પ્રેસ નોટ છે એ આવી ગઈ છે, તો તમે કોઈ ચિંતા નહીં કરતા અને વ્યવસ્થિત ફોર્મ ભરજો, એવી મારી બધાને શુભકામના છે કે જે ક્વોલિફાઈડ છે તમામ મિત્રોને નોકરી મળી શકે અને જગ્યા પણ 3300ની છે, એટલે લગભગ મિત્રો સમાઈ શકશે। અને હા, વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને આ શેર કરજો તમારા મિત્રો સાથે, જેનાથી આ માહિતી છે એને મળી શકે, કારણ કે ઘણી ઝીણી બાબતો એવી છે કે ફોર્મ ભરતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાની છે। હવે નેક્સ્ટ વિડીયોમાં હું તમને બોન્ડ વિશેની માહિતી જણાવીશ કે બોન્ડ કોને ભરવાનો છે અને કોને નહીં ભરવાનો હોય, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, જેનાથી આવા નવા વિડીયોઝ તમને મળતા રહે।